નમસ્તે સીડીસી ક્વિઝ મિત્રો. આજ રોજ 5 ડિસેમ્બર 2021ના રોજ લેવાયેલ 61મી ક્વિઝ સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટેનું પેપર સોલ્યુશન આ પ્રમાણે છે. સીધા આપણી સાઇટ પર જઈ અને સોલ્યુશન મેળવીએ. પેપર 25 માર્ક્સની આજે ક્વિઝ લેવાયેલી હતી, જેના જવાબ આ પ્રમાણે છે. સૌથી પહેલો પ્રશ્ન હતો, થોડા આંસુ થોડા ફૂલ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. જવાબ આવે છે આત્મકથા. જયશંકર સુંદરી, જયશંકર ભોજક ઉર્ફે સુંદરીની આત્મકથા છે રહી છે થોડા આંસુ થોડા ફૂલ. બીજો પ્રશ્ન હતો, 5, 10, 20 ખાલી જગ્યા અને 55 હોય તો યોગ્ય અંક મૂકો. 5 પછી 10નો ગેપ, પછી ખાલી જગ્યાનો ગેપ, પછી 55, એ રીતે જોવાનું હતું. જવાબ આવે છે 35. 5નો ગેપ, 10નો ગેપ, 15નો ગેપ, 20નો ગેપ. ભારતનું બંધારણ ભારતીયોની ઈચ્છા મુજબ હોય એવું કોણે કહ્યું હતું? લોર્ડ રિપન, લોર્ડ માઉન્ટબેટન, ગાંધીજી, ડૉક્ટર આંબેડકર. જવાબ આવશે ગાંધીજી. ત્યાર પછી ચોથો પ્રશ્ન વિરાસતનો. વાવના કુલ કેટલા પ્રકાર છે? 2, 3, 4 કે 6? જવાબ આવશે 4. જયા, નંદા, ભદ્રા અને વિજયા. પાંચમો પ્રશ્ન, 1 કરોડમાં ડાબી બાજુથી તમે 7મા ક્રમે હો અને કુલ 9 વ્યક્તિ હોય તો જમણી બાજુથી તમે કેટલામાં સ્થાને હશો? જવાબ આવશે 3જા સ્થાને. છઠ્ઠો પ્રશ્ન, સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી કઈ છે? જામનગર, ભાવનગર, રાજકોટ કે મોરબી? જવાબ આવશે ભાવનગર. 7મો પ્રશ્ન, રવેચીનો મેળો ક્યાં ભરાય છે? રાપર, ભરૂચ, માંડવી કે દાહોદ? કચ્છના રાપરમાં રવેચીનો મેળો છે ભરાય છે. 8મો પ્રશ્ન, કાફીઓ સાથે કયો સર્જક જોડાયેલ છે? ભોજા ભગત, ધીરા ભગત, અખો કે મીરા? જવાબ આવશે ધીરા ભગતની કાફીઓ. ભોજા ભગતના ચાબખા, અખાના છપ્પા અને મીરાના પદો છે એ પ્રચલિત છે. 9મો પ્રશ્ન, અરી શબ્દનો અર્થ આપો. ધાર, અણી, રીપુ કે આળસ? જવાબ આવશે રીપુ. અરી એટલે રીપુ, શત્રુ, દુશ્મન. અહી એટલે સાપ. 10મો પ્રશ્ન, વ્યાસ માટે કઈ સંજ્ઞા પ્રયોજાય છે? આર, ટી, ડી કે ઓ? જવાબ આવશે ડી. વ્યાસ માટે ડી. આર છે એ ત્રિજ્યા માટે પ્રયોજવામાં આવે છે. 11મો પ્રશ્ન, ભારત પાકિસ્તાન યુદ્ધ 1971 વખતે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, વી ગિરી, આર વેંકટરામન, જનરલ માણેક શાહ? જવાબ આવશે વી ગિરી. 12મો પ્રશ્ન, જો કોઈ સાંકેતિક રીતે 9 બરાબર 9, 5 બરાબર 7, 6 બરાબર 9 હોય તો 7 બરાબર કેટલા? આમાં ઘણા અટવાણા હતા. વર્ગનો જે જવાબ આવે એનો સરવાળો છે 9 9 81, 8 ને 1 9, 5 5 25, 2 ને 5 7, 6 6 36, 3 ને 6 9, 7 7 49, 4 ને 9 13 જવાબ છે આવે. ત્યાર પછીનો પ્રશ્ન, બંધારણ સભાએ બંધારણ ક્યારે અપનાવ્યું? 26 નવેમ્બર, 26 જાન્યુઆરી, 26 ઓગસ્ટ, 26 જૂન? જવાબ આવશે 26 નવેમ્બર. ત્યાર પછીનું 14મું, મોરબીનું ટંકારા કોનું જન્મ સ્થળ છે? સ્વામી વિવેકાનંદ, રાજારામ મોહન રાય, દયાનંદ સરસ્વતી કે રામકૃષ્ણ પરમહંસ? જવાબ આવશે સ્વામી દયાનંદ સરસ્વતી. 15મો પ્રશ્ન, રોનક જમણી અને ડાબી બંને બાજુથી 6ઠ્ઠા ક્રમે હોય તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? ઉતાવળમાં આપણે 13નો નિર્ણય લઈ લઈએ. જવાબ આવે 11. 16મો પ્રશ્ન, ઉપનિષદોની સંખ્યા કેટલી છે? 18, 9, 108 કે ચોક્કસ કહી ન શકાય? જવાબ આવે 108. ત્યાર પછીનો 17મો પ્રશ્ન, ઔરંગા નદીને કિનારે કયું શહેર આવેલું છે? નવસારી, વલસાડ, પાટણ કે જામનગર? જવાબ આવશે વલસાડ. ઔરંગા નદી છે એ વલસાડ નદીને કિનારે
વલસાડ શહેર છે એ આવેલું છે. 18મો પ્રશ્ન, જે પોષતું તે મારતું કાવ્ય પંક્તિ કોની છે? અખો, નરસિંહ, કલાપી કે કાંત? જવાબ આવશે કલાપી. જે પોષતું તે મારતું એ ક્રમ છે કુદરતનો. 19મો પ્રશ્ન, અસીલનો વિરોધી શબ્દ આપો. નકલી, દર્દી, વકીલ કે ડોક્ટર? વકીલનો વિરોધી શબ્દ છે અસીલ. અસીલ અને વકીલ સંબંધ ઘટાયક છે બંને. ત્યાર પછી 20મો પ્રશ્ન, પાઈની કિંમત કેટલી છે? 3.41, 3.14, 1.34, 1.43? પાઈની કિંમત હશે 3.14. અપૂર્ણાંકમાં આવે 22 સપ્તમાંશ. 21મો પ્રશ્ન, નીચેનામાંથી લાભશંકર ઠાકરની કૃતિ કઈ છે? નિશીથ, વળામણા, શિમળાના ફૂલ કે બાથ ટબમાં માછલી? જવાબ આવશે બાથ ટબમાં માછલી. નિશીથ છે એ ઉમાશંકર જોશીની જ્ઞાનપીઠ પુરસ્કૃત કૃતિ. વળામણા પન્નાલાલ પટેલ અને શિમળાના ફૂલ ધીરુબેન પટેલની છે. સાચો જવાબ આવશે બાથ ટબમાં માછલી. ત્યાર પછી 22મો પ્રશ્ન, 1, 4, 7, 10, 13 ક્રમશઃ 14મું પદ કયું હોય? જવાબ આવશે 40. ત્યાર પછી 23મો પ્રશ્ન, ઇન્દુલાલ યાજ્ઞિક કયા આંદોલન સાથે સક્રિય રીતે હતા? મહાગુજરાત આંદોલન, નવનિર્માણ આંદોલન, હિન્દ છોડો ચળવળ કે બૃહદ ગુજરાત? જવાબ આવશે મહાગુજરાત આંદોલન. ત્યાર પછી દાહોદ સાથે કયા મુઘલ બાદશાહનું નામ જોડાયેલ છે? અકબર, બાબર, ઔરંગઝેબ કે જહાંગીર? જવાબ આવશે ઔરંગઝેબ. અને 25મો પ્રશ્ન, એક વર્તુળાકારમાં મનીષની ડાબી બાજુ ચોથો સુરેશ છે. સુરેશની જમણી બાજુ 7મો હરેશ છે. હરેશની જમણી બાજુ ગૌરાંગ બેઠો હોય તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સુરેશ અને મનીષ વચ્ચે હરેશ છે, મનીષ અને ગૌરાંગની વચ્ચે હરેશ છે, વર્તુળમાં કુલ 7 બાળકો છે કે મનીષ અને ગૌરાંગ વચ્ચે 5 બાળકો છે? જવાબ આવશે મનીષ અને ગૌરાંગની વચ્ચે હરેશ છે. તો આ હતા આજરોજ લેવાયેલ CBC ક્વિઝ 61ના પ્રશ્નોના જવાબ. પોલીસ કોન્સ્ટેબલ અને PSI માટેની પરીક્ષાના દોડના રિઝલ્ટ આવવાના શરૂ થઈ ગયા છે. સાથોસાથ જ જેને મિત્રોને દોડ પૂરી થાય છે તે તૈયારી શરૂ કરી દો. બિન સચિવાલય પણ કગાર પર જ છે. બંનેની તૈયારી માટે આખરી આપના જ્ઞાનની ચકાસણી માટે દર રવિવારે પરીક્ષા આપતા રહો. CBC ક્વિઝ 7 સંચાલિત. અસ્તુ.